જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મેંગો કુલ્ફી આઈસ્ક્રીમ. ગેસ પણ ચાલુ કરવાની જરૂર નથી અને પ્રિપરેશન બહુ જ ઇઝી છે, ઝડપથી બની જાય છે અને એકદમ ટેસ્ટી યમ્મી મલાઈદાર કુલ્ફી બને છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો. ક્લિક કરવાથી તમને બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં એક મોટી કેરી લીધી છે અને એના આપણે કટકા કરી કાઢવાના છે મોટા મોટા, અને જો કેરી તમારી નાની હોય તો 2 લેજો. હવે આપણે આ બધી સામગ્રી લેવાની છે અને એને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરવાની છે. તો હવે વારાફરથી આપણે એક સામગ્રી લઈએ. પહેલાં મેં લીધો છે બ્રેડનો ચૂરો. 2 સફેદ સ્લાઇસ બ્રેડને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ચૂરો કરી કાઢવાનો છે, એટલે 1/2 કપ ચૂરો બનશે. એટલે 1/2 કપ બ્રેડ સ્લાઇસનો ચૂરો, 1/2 કપ મિલ્ક પાવડર. ગ્રોસરી સ્ટોરમાંથી મિલ્ક પાવડર ઇઝીલી મળી રહેશે. પાવડર શુગર, અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. હવે આપણે જે કેરીના કટકા કર્યા હતા એ ટોટલ 2 કપ થાય છે. એટલે કેરીના કટકા 5 કપ આપણે ડ્રાય ફ્રૂટ્સ લેવાના છે. આમાં મેં બદામ, કાજુ ને પિસ્તા લીધા છે, તમે તમારી ચોઈસના લઈ શકો છો. અને 1 કપ ફ્રેશ ક્રીમ, 1/2 કપ દૂધ, ઇલાયચી પાવડર અડધી ચમચી, અને મેં કહ્યું એ પ્રમાણે નીચે બધું માપ લખેલું છે. હવે આપણે મિક્સર ચલાવશું અને મિક્સરને બહુ લાંબો ટાઈમ માટે નથી ચલાવવાનો. આપણે એકવાર ચાલુ કરીને થોડી સેકન્ડમાં બંધ કરવાનું, પાછું ચાલુ કરીને તરત બંધ કરી દેવાનું, એવી રીતે 3 વાર કરવાનું છે. અને જો મિક્સર ચલાવવા માટે થોડા દૂધની જરૂર પડે તો તમે 2 કે 3 ચમચા દૂધ નાખી શકો છો. હવે આપણું મિક્સર તૈયાર છે અને તમે જોયું એકદમ ક્રશ નથી કર્યું, થોડા ડ્રાય ફ્રૂટ્સના કટકા મોઢામાં આવે એ રીતે રાખ્યું છે. હવે આપણે બનાવેલું મિક્સચર એક બાઉલમાં કાઢી કાઢવાનું. આ બહુ જ ટેસ્ટી બને છે, તમને એમનેમ પણ ખાવું ગમશે. હવે મેં અહીંયા ડિસ્પોઝેબલ ગ્લાસ લીધા છે. તમે આવી રીતે ડિસ્પોઝેબલ ગ્લાસ પણ લઈ શકો છો, અથવા તો તમે કાગળના જે ડિસ્પોઝેબલ ગ્લાસ આવે છે પેપરના, એ પણ લઈ શકો છો. હવે એકવાર બધા ગ્લાસ ભર્યા પછી આ રીતે ટેપ કરી લો, એટલે લેવલ સરસ પરફેક્ટ થઈ જાય છે. ઉપર પાછા થોડા ડ્રાય ફ્રૂટ્સ આપણે ભભરાવશું. જોયું તમે કેટલું ઇઝી છે, કંઈ જ કરવાનું નથી, ગેસ પણ નથી ચાલુ કરવાનો. હવે આપણે ફોઇલ પેપરથી બધા ગ્લાસ કવર કરશું. અને જો તમને આ રીતે સ્ટીકવાળી આઈસ્ક્રીમ ન કરવી હોય તો તમે તમારી પાસે જે કોઈ કટોરી હોય એમાં પણ કાઢી શકો છો, તો કુલ્ફી બની જશે. હવે આપણે રબર બેન્ડ ભરાવી દઈશું. આમાં મેં ટોટલ 6 ગ્લાસ બનાવ્યા છે. હવે ચપ્પુ લઈને આપણે અંદર વચ્ચે આઈસ્ક્રીમની સ્ટીક નાખશું. હવે આપણે આ બધા ગ્લાસને 8 કલાક માટે ડીપ ફ્રીજમાં મૂકવાના છે. છોકરાઓને તો આ બહુ જ ગમશે અને સમરમાં તો ખાવાની મજા આવી જાય. તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. હવે 8 કલાક પછી આપણે બહાર કાઢીને જોઈશું. હવે પહેલાં ઉપરથી ફોઇલ લઈ લઈશું. એકદમ રીચ, ક્રીમી, ડિલિશિયસ આઈસ્ક્રીમ કુલ્ફી બની છે અને ક્રીમથી એકદમ મલાઈદાર લાગે છે. અને ઉપર ડિસ્પોઝેબલ ગ્લાસમાં ઉપર એક કાપો આપી દેવાનો અને પછી તમે ખેંચો તો આખો ગ્લાસ બહાર આવી જાય છે સરસ રીતે. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કેટલું ઇઝી છે બનાવવાનું. સમરમાં પણ તમે આ બનાવીને મૂકી દો ફ્રીજમાં, જ્યારે જોઈએ ત્યારે આરામથી ખાઈ શકાય છે. અને એકવાર જો તમે આ ખાશો તો તમને બહારથી લાવવાનું પણ મન નહીં થાય, એટલી યમ્મી ડિલિશિયસ છે. તમે પણ બનાવો અને આ સમરમાં એન્જોય કરો. અને જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો, વોટ્સએપ પર ફ્રેન્ડ સાથે શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.